हाय फ्रेंड्स, आज बेस्ट किचन में तमारू स्वागत है ने तमे जोई सको छो कि आज आपणे ईदड़ा बनाववाना छीए। अहींया मैं 2 वाटकी खीचड़िया चोखा लीधा छे ने 1 वाटकी अड़दनी दाळ लीधेली छे અને ત્રણેય વાટકીનું પ્રમાણ એક સરખું છે। અને હવે આપણે આ દાળ અને ચોખાને સરસ રીતે પાણીમાં પલાળી દેવાના છે। પહેલા મેં એક વાસણમાં આને 3 વાટકીને મિક્સ કરી લઉં છું। હવે હું આને એક ચમચા વડે સારી રીતે મિક્સ કરી લઈશ। હવે હું આમાં પાણી એડ કરું છું, આપણા દાળ અને ચોખા પલળે એટલું। દાળ અને ચોખા પલાળવામાં આપણે થોડું વધુ જ પાણી એડ કરવાનું। હવે આ પાણીને હું દાળ અને ચોખાને સરસ રીતે 2 થી 3 પાણી વડે ધોઈ લઈશ। હવે એક ડીશ ઢાંકી દીધી છે ને જેને 4 કલાક રહેવા દીધું છે। હવે તમે જોઈ શકો છો કે આપણા દાળ અને ચોખા સરસ રીતે પલળી ગયા છે। થોડા થોડા તૂટે છે। અને આ દાળ અને ચોખામાંથી મેં બધું પાણી નિતારી લીધું છે અને હવે હું એક મિક્સર જારમાં એડ કરું છું આને। અને અહીંયા મેં એકદમ ખાટું દહીં લીધેલું છે, તે જ આપણે આમાં એડ કરવું। અને હવે આ મિક્સર વડે હું સારી રીતે આનું બેટર તૈયાર કરી લઈશ। તમે જોઈ શકો છો મિત્રો કે આપણું આ બેટર ઘાટું તૈયાર છે। અહીંયા મેં પાણી બહુ એડ નથી કર્યું આમાં, તો જ આપણું આવી રીતે ઘાટું બેટર રહેશે। હવે અહીંયા મેં એક વાસણમાં બેટરને લઈ લીધું છે। હવે હું બેટરને એકવાર ફરીથી હલાવી લઈશ। આપણે આમાં હાથો આવશે એટલે થોડું આપણે મોટું જ વાસણ લેવાનું। 4 થી 5 કલાક બાદ તમે જોઈ શકો છો કે આપણું આ બેટર રેડી તૈયાર છે ને હાથો સરસ આવી ગયો છે। હાથો આવી જાય પછી આપણે થોડું આ મોટું વાસણ લઈએ તો સારું રહે। અહીંયા મેં મરચાં અને આદુની પેસ્ટ એડ કરી છે ને આ છે જે લીલું લસણ છે તેની પેસ્ટ છે ને 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, થોડું વધુ એડ કર્યું છે। હવે હું આ બેટરને સરસ રીતે આમાં મિક્સ કરી લઉં। તમે જો તીખાશ ઓછી ખાતા હોય તો ઓછું પણ કરી શકો છો। અને અહીંયા એક મેં મીડિયમ સાઇઝની તપેલી પર 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને 1 થી 1.5 પાઉચ જેટલું તેલ એડ કરું છું। આપણું તેલ અને પાણી એકદમ ઉકળી ગયું છે।
તમે જોઈ શકો છો આ રીતે. હવે આમાં આપણે બેકિંગ સોડા આવે છે તે એડ કરવાના છે અને આ બેટર છે તેમાં એડ કરવાના છે. હવે આ બેટરને આપણે એક જ દિશામાં હલાવવાનું છે. આવી રીતે આમ તેમ નથી હલાવવાનું, આવી રીતે એક જ દિશામાં હલાવવાનું છે. આવી રીતે આપણે 5 મિનિટ જેવું હલાવવાનું. અને અહીંયા મેં ઢોકળિયાની પ્લેટ છે તે લીધેલી છે ને એને હું તેલથી સારી રીતે ક્રશ કરી લઈશ. ઉપર નીચે બધેની સાઈડ આપણે તેલ લગાવી લેવાનું છે. હવે આ બેટર છે તેને હું આમાં એડ કરું છું. આપણે આ ડીશમાં આખી ડીશ નથી ભરી દેવાની. આ ડીશ કરતાં અડધું જ આમાં બેટર એડ કરવાનું છે, કારણ કે આમાં હાથો આપણા ઈદડા ચડી જશે એટલે આખી ડીશ થઈ જશે તૈયાર. અને આખા મરીનો પાવડર છે જેને મેં મિક્સરના વડે સારી રીતે ક્રશ કરી લીધો છે ને આ ઉપરથી હું આને થોડો એડ કરું છું. આવી રીતે આપણે આખી ડીશમાં ક્રશ કરી લેવાનો છે. ને આ છે ચાટ મસાલો, એ મેં તૈયાર લીધેલો છે. એને પણ હું આવી રીતે ક્રશ કરી લઈશ આપણી ડીશમાં. અને અહીંયા મેં ઢોકળિયું લીધું છે જેમાં મેં 1 થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. પાણી થોડું આપણું ઉકળી જાય ત્યારબાદ આપણે કાણાવાળી જાળી મૂકી દેવાની. ને આપણે આ બેટર છે તે ઉપર નીચે નાની મોટી ડીશ હોય એવી રીતે આપણે આને ગોઠવી દેવાનું. તમે જોઈ શકો છો આ રીતે. અને પછી આપણે આ ઢોકળિયાને પ્લેટને પેક કરી દેવાનું છે. અને 10 થી 12 મિનિટ થાય ત્યારબાદ હું આને આવી રીતે કાઢી લઈશ. અને આપણે આ ચપ્પુની મદદથી આને ચેક કરવાનું છે. આપણું ચક્કુ બિલકુલ કોરું નીકળ્યું છે બહાર, એટલે કે આપણા ઈદડા સરસ રીતે ચડી ગયા છે. અને અહીંયા હું રાઈ જીરાને તેનો વઘાર કરીશ. આમાં થોડી મેં રાઈ એડ કરી છે. રાઈ સરસ રીતે સાતળી ગઈ છે. ત્યારબાદ હું 1 અડધી ચમચી જેટલું જીરું એડ કરું છું. હિંગ એડ કરી છે અને લીમડાના આખા પાન છે તેનો વઘાર સરસ આવે છે. અને આ ઈદડામાં મેં આવી રીતે ક્રશ કરી લીધું છે. ને ઉપરથી લીલા કોથમીર ધાણા છે તેને એડ કરું છું. ઈદડામાં તમે વઘાર ન કરો તો પણ ચાલે, પણ રાઈ જીરાનો વઘાર ઈદડામાં સરસ આમ આવે છે. અને હવે આપણે ચપ્પુની મદદથી આના નાના નાના પીસ કાપી લેવાના છે. અને અહીંયા મેં સોસ લીધો છે. તો આપણા ઈદડા બનીને રેડી તૈયાર છે.